नमस्कार विद्यार्थी मित्रों, समर्पण ट्यूशन क्लासेस ने यूट्यूब चैनल में फरी एक बार तमारा दरेकनुं हार्दिक स्वागत है। हूँ छूँ रिंकेश मिस्त्री अने मारो विषय है गणित। विद्यार्थी आपने सीखी रहा छे धोरण 10 मैथ्स में चैप्टर नंबर 6 त्रिकोण। विद्यार्थी आ त्रिकोण चैप्टर आगर घना बढ़ा भागना विडियो तमारी पास आ गया है। आशा राखू छूँ कि तमे ते तमाम विडियो जुओ छो, अभ्यास करो छो। विद्यार्थी आगना जे कंईपण विडियो है तेम आप छेल्ला विडियो की बात करिए तो छेल्ला विडियो में आप एक उदाहरण जोयुं हतुं अने ए उदाहरण आगना विडियो में आप एक अगत्यनुं मोस्ट टाइम पे प्रमेय सीखेला अने ते प्रमेय हतुं समरूप त्रिकोणों क्षेत्रफळनुं प्रमेय। तो विद्यार्थी ए समरूप त्रिकोणों क्षेत्रफळनुं प्रमेय अने तेनी पछी जे उदाहरण आए कि आगना कोईपण विडियो तमारा जोवाना बाकी होय तो अवश्य एक वार जोई लेजो। तमने स्क्रीन पर अहीं एक आई बटन पर देखाय छे, ते आई बटन पर क्लिक करवाथी तमने ते आगना एक बे विडियो अने तेमज आगर जेटला पण चेप्टर मेथ्स में चाल्या छे ते दरेक चेप्टर ने लागू पड़ती प्लेलिस्ट एक लिंक देखाशे। तो विद्यार्थी अवश्य जोई लेजो। हवे विद्यार्थी अपने आगर वधीए आपणा चेप्टर में। तो आजना विडियो में आप शीखवाना छे स्वाध्याय 6.4 दाखलाओ। तो स्वाध्याय 6.4 पहला दाखलानी आपणे शुरुआत करीए छीए, ध्यान आपता रहेजो। तो प्रथम प्रश्न छे तेमां शुं कीधुं छे, तो त्रिकोण एबीसी समरूप त्रिकोण डीईएफ छे। तमने बे त्रिकोणनी वात करी छे, तमने जे बे त्रिकोणनी वात करी ते बंने त्रिकोण केवा छे विद्यार्थीओ? समरूप छे। हवे ए समरूप त्रिकोणोना क्षेत्रफळो अनुक्रमे त्रिकोण एबीसी नुं क्षेत्रफळ छे 64 सेंटीमीटर स्क्वेर अने त्रिकोण डीईएफ नुं क्षेत्रफळ छे 121 सेंटीमीटर स्क्वेर। जो ईएफ बराबर 15.4 आ ईएफ नुं माप तमने आपी दीधुं छे, त्रिकोण डीईएफ नी एक बाजू ईएफ नुं माप आपेलुं छे 15.4 सेंटीमीटर, तो बीसी शोधो, बीसी नुं माप तमारे शोधवानुं छे। विद्यार्थी आ दाखलामां एम तो कोई आकृति की जरूर नहीं, आकृति वगैरह ज काम थी जायुं छे। हवे तमे समझी ज गया छो कि दाखलामां क्षेत्रफळ आपेलुं छे, बे त्रिकोणमांथी एक त्रिकोणनी बाजू आपी छे, बीजा त्रिकोणनी एक बाजू तमारे शोधवानी छे, क्षेत्रफळ आपेलुं होय, बाजूनुं माप आपेलुं होय, तो तमने खबर पड़ी ज गई हशे कि आ दाखलामां आपणे क्षेत्रफळना प्रमेयनो उपयोग करवो पड़शे। तो स्टार्ट करीए विद्यार्थीओ। तो तमने रकममां जे डेटा आपेला छे ते पहेला लखी दईए कि अहीं तमने सौथी पहेला क्षेत्रफळनी माहिती आपी छे कि त्रिकोण एबीसी नुं क्षेत्रफळ केटलुं छे। तो त्रिकोण एबीसी नुं क्षेत्रफळ एने लखाय एबीसी, जे तमने कीधुं छे 64 सेंटीमीटर स्क्वेर। एना पछी त्रिकोण डीईएफना क्षेत्रफळनी वात करी, तो त्रिकोण डीईएफनुं क्षेत्रफळ केटलुं छे? तो एनुं क्षेत्रफळ छे 121 सेंटीमीटर स्क्वेर। अने बीजी एक बाजू ईएफनुं माप आपेलुं छे, बाजू ईएफ ए त्रिकोण डीईएफनी बाजू छे कि जेनुं माप छे 15.4 सेंटीमीटर। હવે એ લોકોએ આપણને પૂછેલું છે કે બીસીનું માપ શોધો, બીસી કેટલું છે, એટલે આપણે બીસીનું માપ શોધવાનું છે। તો બીસીનું માપ શોધવા માટે તમને રકમમાં એક વસ્તુ કીધી છે કે આપેલા બંને ત્રિકોણ કેવા ત્રિકોણ છે? સમરૂપ ત્રિકોણ। તો ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ ડીઈએફ। હવે સમરૂપ ત્રિકોણોના ક્ષેત્રફળનો પ્રમેય શું કહે છે કે સમરૂપ ત્રિકોણો જે હોય છે તેનું ક્ષેત્રફળનો ગુણોત્તર તેની અનુરૂપ બાજુના ગુણોત્તરના વર્ગ જેટલો થાય। तो आप प्रमेयनो उपयोग करिए, तो आप प्रमेयनो उपयोग करिए तो प्रमेय में क्षेत्रफळनी वात छे, तो आ बने त्रिकोणना क्षेत्रफळनो गुणोत्तर लईए। तो त्रिकोण एबीसी नुं क्षेत्रफळ एटले के एबीसी अने छेदमां लखीए त्रिकोण डीईएफ नुं क्षेत्रफळ एटले के डीईएफ। आ जे क्षेत्रफळनो गुणोत्तर छे ते कोना जेटलो? तो अनुरूप बाजूओना गुणोत्तरना वर्ग जेटलो। तो तमारे बाजू बीसी शोधवानी छे अने बाजू ईएफनुं माप आपेलुं छे, तो बीसी अने ईएफ अनुरूप बाजू छे। जो बीजा अने तीजा नंबर पर बीसी छे तो आमां बीजा तीजा नंबर पर ईएफ छे, तो आ बंने अनुरूप बाजू गोठवाई ज गई छे। तो आपणे काउंस पारीने लखी लईए गुणोत्तर के बीसी ना छेदमां ईएफ आखानो स्क्वेर। तो प्रमेय प्रमाण आपणे आ वस्तुने लखी दीधी। हवे किंमतो मूकीने आगळ वधीए। तो त्रिकोण एबीसीनुं क्षेत्रफळ एटले के एबीसी बराबर छे 64, त्रिकोण डीईएफनुं क्षेत्रफळ जे छे 121, बीसीनुं माप तमारे शोधवानुं छे, ईएफनुं माप तमने आपेलुं छे, ईएफनुं माप छे 15.4 આખાનો વર્ગ। विद्यार्थी हवे सादुरूप केवी रीते आपुं? तो तमे कदाच एवुं विचारशो कि आ जे स्क्वेर छे तेने ऊपर अने नीचे सेपरेट करी दईए, परंतु विद्यार्थी तमारी पासे एक शॉर्टकट पण छे। શોર્ટકટ કંઈક એવી છે કે તમારે સ્ક્વેરને દૂર કરવો હોય તો સ્ક્વેરને સેપરેટ નહીં કરો, પરંતુ આ ડાબી બાજુ પણ સ્ક્વેર લઈ આવો, બંને બાજુ જો તમે સ્ક્વેર લઈ આવશો તો તે સ્ક્વેરને તમે દૂર કરી શકો છો। તો તમારે આ જે 64 અને 121 છે તો તમને ખબર જ છે કે ભાઈ 64 એ કોનો વર્ગ થાય, યાદ કરો 64 એ કોનો વર્ગ થાય? તો 8 × 64 એટલે 64 એ 8નો વર્ગ છે। હવે યાદ કરો 121 તમને વર્ગ તો યાદ હશે જ, કેમ કે પાયથાગોરસના પ્રમેયને લાગુ પડતા 9માં ઘણા બધા દાખલાઓ તમે કરેલા છે। તો વિદ્યાર્થીઓ 121 કોનો વર્ગ 121 થાય?
तो 11 નો વર્ગ થશે 121, તો આપણે લખી શકીએ કે 8 ના છેદમાં 11 આખા નો વર્ગ એના બરાબર લખાય BC ના છેદમાં 15.4 આખા નો વર્ગ। तो હવે વિદ્યાર્થીઓ આ વર્ગને આપણે બંને બાજુ દૂર કરી શકીએ છીએ। તો વર્ગને આપણે દૂર કરી દઈએ તો લખાશે 8 ના છેદમાં 11 બરાબર BC ના છેદમાં 15.4। હવે વિદ્યાર્થીઓ આગળ કયું સ્ટેપ કરવાનું, તો BC શોધવું હોય તો તમને ખબર જ છે કે આ એક સમીકરણ છે અને તે સમીકરણમાં આપણે BC ને શોધવું હોય તો BC ના છેદમાં 15.4 છે તેને આપણે ડાબી બાજુ લાવીએ, તો આ છેદમાં છે 15.4 તો બરાબરની ડાબી બાજુ લાવીએ તો અંશમાં આવી જાય અને ગુણાકારમાં જોડાઈ જાય। તો આપણે લખીએ કે 8 ગુણ્યા 8 ની બાજુમાં આવી જાય 15.4 અને એના છેદમાં લખાય 11 અને એના બરાબર શું આવશે BC। तो विद्यार्थियों BC નો માપ શોધવા માટે આપણે એક કામ કરીએ, આ પોઈન્ટને દૂર કરીએ, પોઈન્ટને આપણે દૂર કરીએ તો આપણને ખ્યાલ આવે કે આગળ શું કરવાનું। તો 8 ગુણ્યા 15.4 છે તેને આપણે 154 લખી દઈએ છેદમાં 11। તો વિદ્યાર્થીઓ 15.4 નો આપણે પોઈન્ટને કાઢી નાખ્યો તો 154 ના છેદમાં કેટલા લખાશે વિદ્યાર્થીઓ, તો પોઈન્ટ પછી 1 અંક છે એટલે 10 લખાશે। હવે વિદ્યાર્થીઓ શું કરીએ, તો ભાગ ઉડાડીએ તો 154 નો 11 વડે ભાગ ચાલશે ખરો, तो भागाकार करीने तमारे चेक करवो पड़े, हूँ अहीं साइट पर बताऊँ छूँ तमने आ वस्तु तमारे रफ पाड़ामां करवानी। तो 154 भाग्या 11, 11 एका 11, 15 माथी 11 जाए तो 4 बचशे, आ नीचे 4 आवी जशे अने 11 चौक 44, 44 माथी 44 जाए तो 0, तो यस 14 आव्यो। तो आपणे 154 11 भाग चलावीए तो 14 आवशे। हवे विद्यार्थीओ जे 10 छे ने तेनो पण भाग चाले, केटला वडे 2 वडे, 8 અને 10 બંનેનો 2 વડે ભાગ ચાલે, પરંતુ આપણે 10 હવે 10 જે છે ને 10 તે બેઠું ઉડી જતું હોય તો ઉડારી દેવાનું, બાકી 10 ને છેરવાનો નહીં, કેમ કે 10 એ આપણો પોઈન્ટ કાપવામાં મદદ કરે છે એટલા માટે। ઓકે વિદ્યાર્થીઓ, તો આપણે એક કામ કરીએ, હવે 10 નો ભાગ ચાલે તો છે છતાં પણ આપણે 10 ને ઉડાડવા નથી, કેમ કે 10 એ બેઠા નથી ઉડતા, ટુકડે ટુકડે નહીં ઉડાડવાના, શૂન્યવાળી રકમ હોય તેને ટુકડે ટુકડે આ રીતે ઉડાડવી જોઈએ નહીં। तो विद्यार्थियों 14 અને 8 નો ગુણાકાર કરી નાખો તો કેટલા થશે, 14 8 તો ગુણાકાર કરીને ચેક કરી લઈએ, 14 ગુણ્યા 8 8 ચોક 32, 8 એક 8 9 10 11 112, 14 ગુણ્યા 8 કરશો તો 112 અને છેદમાં કેટલા બચશે 10। હવે વિદ્યાર્થીઓ છેદમાં 1 શૂન્ય છે તો પાછળથી 1 પોઈન્ટ કાપી લેવો, તો 2 જે છે તેની આગળ પોઈન્ટ આવી જાય એટલે લખાય 11.2 અને એકમ લખવો જરૂરી છે, તો બાજુનું માપ સેન્ટીમીટરમાં આવશે। तो BC નું માપ આવ્યું 11.2 સેન્ટીમીટર। ઓકે વિદ્યાર્થીઓ, ખૂબ જ સહેલો દાખલો છે, પરીક્ષામાં ગણતરીમાં જો પૂછવો હોય અને આ દાખલો પૂછાય તો આરામથી આવડી જાય, અને તમારા કંઈક 2 માર્ક્સમાં દાખલો પૂછાય તો બેઠા 2 માર્ક્સ મેળવી જ લેવા જોઈએ તમારે। વિદ્યાર્થીઓ હવે આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્ન 2, ધ્યાન આપજો, સૂચનામાં રકમમાં શું કીધું છે। હવે એક દાખલો ગણતરીનો આવ્યો, હવે બીજા બધા સાબિત કરવાના દાખલા, મોટાભાગના સ્વાધ્યાયમાં આવું છે વિદ્યાર્થીઓ કે એક કે બે દાખલા ગણતરીના આવે કે 3 દાખલા, પછી બીજા બધા દાખલામાં સાબિત કરો સાબિત કરો, એટલે એને રાઇડર્સ કહેવાય, આ રાઇડર છે વિદ્યાર્થીઓ, રાઇડર એટલે ગણિતમાં રાઇડર એટલે એને સાબિત કરવાના દાખલા, કે જેમાં મગજ વધારે ચલાવવાનું હોય, રાઇટ કરવાની હોય, હવામાં ઉડવાનું હોય। વિદ્યાર્થીઓ સમલંબ ચતુષ્કોણ ABCDમાં AB સમાંતર CD છે, સમલંબ ચતુષ્કોણની વાત કરી છે। પહેલાં તો હું તમને કહી દઉં કે આ જે આકૃતિ છે તે ચોપડીમાં નથી આપવામાં આવી, મેં જાતે દોરી દીધી છે એટલે જેથી તમારો સમય બચે અને આપણું કામ ફટાફટ આગળ વધે। તો સમલંબ ચતુષ્કોણ ABCD, સમલંબ ચતુષ્કોણ તો આગળ પણ આવી ગયું એટલે તમને યાદ જ હશે કે સમલંબ ચતુષ્કોણ એટલે કે જે ચતુષ્કોણની સામસામેની બાજુની બે જોડી, કેટલી બે જોડમાંથી કોઈ એક જ જોડ સમાંતર હોય તો તે ચતુષ્કોણને કહેવાય સમલંબ ચતુષ્કોણ। સામસામેની બાજુની ઉપર અને નીચેની જોડ આવે, ડાબી અને જમણી જોડીમાંથી કોઈ એક જ સમાંતર હોવી જોઈએ, તો આ ચતુષ્કોણને જુઓ, ચતુષ્કોણ ABCDને જુઓ તો તેમાં ઉપર જે બાજુ CD છે અને નીચે જે બાજુ AB છે તે બંને બાજુ એકબીજાને સમાંતર છે, જ્યારે આ બે બાજુ AD અને BC એકબીજાને સમાંતર નથી પરંતુ એકબીજાને ક્રોસ થઈ જાય છે। ઓકે વિદ્યાર્થીઓ, તો આ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે, સમલંબ ચતુષ્કોણ એટલે કંઈક ગાડી જેવો આકાર બને, એમ થોડો ગાડી જેવો આકાર લાગે બરાબર। હવે એના પછી તેના વિકર્ણ એકબીજાને બિંદુ ઓમાં છેદે છે, વિકર્ણ તો આ બે વિકર્ણ પણ આપણે દોરી દીધા છે અને બંને વિકર્ણ જ્યાં છેદે તે બિંદુ કયું છે, બિંદુ ઓ, તે એને પણ ઓ નામ આપી દીધું છે। હવે મેઇન વસ્તુ કે જેનો ઉપયોગ દાખલામાં આપણે કરવો પડે, તો દાખલામાં કીધું છે કે AB = 2 CD,
વિદ્યાર્થીઓ, આજે ચતુષ્કોણ છે. તમે કદાચ મારા વિડીયો આગળના બધા જોયા જ હોય તો તમને એક વસ્તુનો અંદાજો આવી જ ગયો હોય કે રિંકેશ સર ચતુષ્કોણના નામ આ બિંદુથી સ્ટાર્ટ કરે કે એ પછી નીચે આવે એ બી સી ડી અથવા એ બી સી ડી આ રીતે કંઈક આગળ વધે. હું મોટે ભાગે આ બિંદુથી જ ચાલુ કરું. હવે રકમમાં તમને એવું કીધેલું કે એ બી સમાંતર સી ડી એટલે કે ઉપર એ બી લેવું પડે અને નીચે સી ડી લેવું પડે અથવા તો નીચે એ બી ને ઉપર સી ડી. તો મેં એ બીને નીચે જ કેમ લીધું, સી ડીને ઉપર જ કેમ લીધું? ઊંધું લેતા તો ચાલી જતે કે આ લેવું જ પડે. તો એ વસ્તુ આ કહે છે કે એ બી બરાબર ટુ સી ડી. મને એક વસ્તુ તો કન્ફર્મ છે કે એ બી અને સી ડી તો આ બેમાંથી એકને એ બી લેવું પડે ને બીજાને સી ડી. પરંતુ કોને એ બી કોને સી ડી એવી રીતે આ આકૃતિમાં ગમે તેમ ન લેવાય, કેમ કે અહીંયા તમને કીધું છે કે એ બીનું માપ એ સી ડીના માપનું ડબલ છે. તમે સી ડીનું ડબલ કરો ને તો એ બી આવે, એટલે એ બી મોટી થઈ જાય સી ડી કરતાં. બે સી ડીને ભેગી કરે તો એક આખી એ બી બને. એટલે કે સી ડી એ નાની બાજુ છે ને એ બી એ મોટી બાજુ છે. એટલા માટે આ નીચેની મોટી બાજુને આપણે એ બી લીધું છે. ઓકે વિદ્યાર્થીઓ, તો નીચે આપણે એ બી આપ્યું તો એ અહીંયાથી ચાલુ કરો અથવા ત્યાંથી ચાલુ કરો, જ્યાંથી ચાલુ કરે ત્યાંથી ચાલે. તો આપણે આ બિંદુથી હારું પડે એમ સ્ટાર્ટિંગ અહીંયાથી કરીએ તો એ પછી બી પછી તરત જ ઉપર જતી રહીને સી આપી જ દેવું પડે. પછી સીને તમે અહીંયા નહીં લખી શકો, એ બી સી ને ડી આપી દીધું નામ. હવે જો સમાંતર બી થઈ જાય છે અને એ બી એ સી ડીની ડબલ હોય તેવું લાગે પણ છે. મોટી તો છે ને છેલ્લે એ બી એકદમ પરફેક્ટ આકૃતિ નહીં પણ દોરાય, પરંતુ એટલું તો આપણને આઈડિયા આવી જાય કે એ બી એ મોટી બાજુ તરીકે એ બીને રાખવાની હતી તો રાખી દીધી. હવે તમને એવું કીધું કે ત્રિકોણ એ ઓ બી, જુઓ વિદ્યાર્થીઓ ત્રિકોણ એ ઓ બી એટલે નીચે જે ત્રિકોણ દેખાય છે તે અને ત્રિકોણ સી ઓ ડી ઉપર જે ત્રિકોણ દેખાય છે એટલે કે આ બે ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. વિદ્યાર્થીઓ ક્ષેત્રફળ પ્રમેય તમે શીખી ગયા એટલે આ સ્વાધ્યાયમાં ક્ષેત્રફળની જ વાત આવવાની છે બધા દાખલામાં. તો તમારે આ બે ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. વિદ્યાર્થીઓ બે ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તરની વાત આવે તો હિરી વાત છે કે એ બે ત્રિકોણ સમરૂપ થતા જ હશે. જો સમરૂપ ત્રિકોણ હોય તો જ આપણે ક્ષેત્રફળ પ્રમેયનો ઉપયોગ કરી શકીએ. તો આ બે ત્રિકોણ સમરૂપ થતા હોવા જોઈએ. હવે કદાચ યાદ કરો વિદ્યાર્થીઓ, આ સમલંબ ચતુષ્કોણવાળો દાખલો કંઈક ઉદાહરણ કે આગળ એકાદ સ્વાધ્યાયમાં આવેલો છે અને એમાં આપણે આ બે ત્રિકોણને સમરૂપ બતાવવાનું કામ પણ કરી દીધું છે. યાદ કરો કેવી રીતે આપણે આ બંને ત્રિકોણને સમરૂપ બતાવેલા. જે વસ્તુ તમે આગળ કોઈ એકાદ દાખલામાં કરેલી છે તે જ વસ્તુ અહીંયા પાછી રિપીટ કરવાની છે. તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થીઓ. અહીં સૌથી પહેલાં આપણે લખી દઈએ કે એ બી બરાબર ટુ સી ડી, એ બીનું માપ એ સી ડીના માપનું ડબલ છે અને આને પરિણામ એક આપી દઈએ. હવે વિદ્યાર્થીઓ ચતુષ્કોણ એ બી સી ડી એ કેવો ચતુષ્કોણ છે તેની પણ માહિતી લખી દઈએ. ચતુષ્કોણ એ બી સી ડી એ સમલંબ ચતુષ્કોણ છે. હવે આ જે સમલંબ ચતુષ્કોણ છે તેમાં કઈ કઈ બાજુઓ સમાંતર છે? તો બાજુ એ બી અને બાજુ સી ડી સમાંતર છે. એ બી સમાંતર સી ડી. વિદ્યાર્થીઓ આપણો ટાર્ગેટ છે કે આ બે ત્રિકોણને સમરૂપ બતાવવાનો. હવે આ બે ત્રિકોણને ચતુષ્કોણની આકૃતિમાંથી મેં બહાર ઉચકીને મૂકતો નથી. ઇઝી જ છે, હવે તો તમને ખબર પડી જ જશે. તો કેવી રીતે બતાવશો સમરૂપ? તો ત્રણ શરત છે, ખૂખું શરત, બાખુબા શરત અને બાબાબા શરત. તો મોટે ભાગે ખૂખું શરત સેટ કરી દેવાની જો થતી હોય તો, બરાબર. બાખુબા અને બાબાબામાં જવા કરતા તો ખૂણાને ઓળખો વિદ્યાર્થીઓ. ખૂણા તો કયા ખૂણાથી કયો ખૂણો મસ્ત સેટ થઈ જાય? તો જુઓ વિદ્યાર્થીઓ આ બંને ત્રિકોણોમાં બિંદુ ઓ આગળ એક ચોકડી બને છે અને આ ચોકડી જ્યાં બને ત્યાં અભિકોણની જોર આવે. તો બિંદુ ઓની ઉપર તરફ બનતો ખૂણો અને નીચે તરફ બનતો ખૂણો અભિકોણની જોડના ખૂણો હોવાથી એ બંનેના માપ સમાન થઈ ગયા. તો એક ખૂણો સમાન થઈ ગયો, હજી એક ખૂણો ઉડી કાઢો કે જે સમાન થઈ જાય. ખ્યાલ આવે છે ને વિદ્યાર્થીઓ? તો ઉપરના ત્રિકોણ એક ખૂણો અને નીચેના એક ત્રિકોણ એક ખૂણો સમાન થઈ ગયો. હવે વિદ્યાર્થીઓ આ વસ્તુનો ઉપયોગ કરી નાખો કે એ બી અને સી ડી સમાંતર છે. તો આ એ બી છે, આ સી ડી, આ બંને એકબીજાને કેવા છે વિદ્યાર્થીઓ? સમાંતર. તો આ એક છેડિકા છે, આ બીજી છેડિકા. તો કોઈ એક છેડિકાની મદદ લઈ લઈએ. તો આપણે છેડિકા બી બી ડીની મદદ લઈ લઈએ, બી ડી. તો આ એક ઝેડ આકાર બની ગયો, બની ગયો ને ઝેડ આકાર આ રીતે. તો અહીંયા છે ડી સી, નીચે છે એ બી. તો આ બે બાજુ એકબીજાને સમાંતર છે અને આ એની છેડિકા છે. તો આ જે ઝેડ આકારના બે ખૂણા બને છે તે બેના માપ સમાન થાય, કેમ કે રેખા સમાંતર છે. તો બિંદુ ડી આગળ બનતો ખૂણો અને બિંદુ બી આગળ બનતો ખૂણો એ પણ સમાન થઈ ગયા. યસ, આપણું કામ થઈ ગયું. ખૂખું શરત હવે આપણે વાપરી શકીશું. તો ચાલો ખૂખુંને વાપરીએ અને ખૂખું ખૂખું કરીએ. તો વિદ્યાર્થીઓ એ બી સમાંતર સી ડી આ બંને એકબીજાને સમાંતર છે અને બી ડી એ તેમની છેડિકા છે. તો એ બી સમાંતર સી ડી અને બી ડી એ બી ડી એ તેમની છેડિકા છે. ઓકે વિદ્યાર્થીઓ, બી ડી એટલે પેલી બી ડીની વાત નથી કરતા આપણે,
કે જે બીડી માર્કેટમાં મળે. આપણે તો આકૃતિવાળા બીડીની વાત કરીએ છીએ એટલે બીડીના વિચારમાં નહીં જતા રહેતા. હવે એ બી સમાંતર સીડી છે અને બીડી એ તેમની છેદિકા છે, અને છેદિકાના લીધે જે ખૂણા બને છે બિંદુ ડી અને બિંદુ બી આગળનો ખૂણો તે ભાઈ સમાન થવાના છે. તો લખી દઈએ કે ખૂણો આ ડી ડી બિંદુ આગળના ખૂણાને આપણે લખીએ સી ડી ઓ, ખૂણો સી ડી ઓ બરાબર. અને આ બી બિંદુ આગળનો જે ખૂણો છે તેને આપણે, વિદ્યાર્થીઓ મારી ઈચ્છા એવી છે કે નીચેવાળા ખૂણાને પહેલાં લખીએ અને ઉપરવાળા ખૂણાને પછી લખીએ. કેમ? કેમ કે પહેલાં ત્રિકોણ એ એઓ બી છે અને પછી ત્રિકોણ સીઓડી. નીચેવાળા ત્રિકોણને પહેલી પ્રાયોરિટી છે લોકોની અને ઉપરવાળા ત્રિકોણની સેકન્ડ પ્રાયોરિટી છે, તો આપણે બી એ પ્રાયોરિટીને ફોલો કરવી જ પડશે. ઓકે, તો નીચેવાળા ત્રિકોણનું બી બિંદુ આગળ જે ચોકડી દેખાય છે તે ખૂણાને પહેલાં લખીએ. તો ખૂણો ઓ બી એ, એટલે અહીંયા જરા કરેક્શન કરીએ, જો કંઈ ખોટું નથી તમે પેલું પહેલાં મેં લખતો હતો તેવું તમે લખો તો પણ, પરંતુ આ એક સિસ્ટમને ફોલો કરાવું છું તમને. તો ખૂણો ઓ બી એ બરાબર ખૂણો, હવે ડી આગળનો ખૂણો એટલે કે સી ડી ઓ, અને આને આપણે પરિણામ એક આપીએ. અને આ કેવી રીતે આ બંને ખૂણા સમાન થાય? તો કે ભાઈ કઈ જોડ છે? ઝેડ આકાર એટલે કે અંતઃયુગ્મ કોણની જોડ. ખ્યાલ આવે છે કે વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થીઓ આ બે ખૂણાની જોડ સમાન થઈ ગઈ. હવે આ જે અભિકોણવાળું સ્ટેપ છે તે આપણે પેલું રીઝનિંગ લખશું ને ત્યારે કૌંસમાં ડાયરેક્ટ લખી દઈશું. તો ચાલો હવે આ બંને ત્રિકોણની વાતચીત ચાલુ કરી દઈએ કે આ બે ત્રિકોણ કેમ સમરૂપ છે તેની વાતચીત કરવાની છે. તો પહેલાં ત્રિકોણ એઓબી, હવે ત્રિકોણ એઓબી અને બીજો ત્રિકોણ જે ઉપર છે તેમાં આપણે ક્રમ પણ નક્કી કરી દઈએ. તો જુઓ એ સાથે કયું આવશે? એ સાથે, તો એ સાથે સી આવશે. કેમ કે બી સાથે તો ડી આવી ગયો, ઓ સાથે ઓ પોતે આવી ગયો, તો એ સાથે સી બચે ને, તો આપણે સીથી નામ આપવું એક. તો એ ઓ બી અને સી પછી ઓ સાથે ઓ જ આવશે, સી ઓ અને ડી સાથે બી સાથે ડી આવશે, એટલે કે ઓટોમેટિક જ ગોઠવાઈ ગયો. ત્રિકોણ એ ઓ બી અને ત્રિકોણ સી ઓ ડી જે છે તે પ્રમાણે જ ગોઠવાઈ ગયો. માં ખૂખું શરત આપણે વાપરવાના, તો ખૂખું શરત એટલે બે ખૂણા બે અનુરૂપ ખૂણાને સમાન બતાવી દેવો. તો ચાલો પરિણામ એકને ઉચકી લેવો, બિંદુ બી આગળનો ખૂણો અને બિંદુ ડી આગળ, બી અને ડી આગળના ખૂણા સમાન છે. તો ખૂણો ઓ બી એ બરાબર ખૂણો સી ડી ઓ. ભાઈ કેમ? અરે ભાઈ પરિણામ એકમાં છે, જુઓ ને ઉપર. તો પછી ઓકે વિદ્યાર્થીઓ, હવે આ બે ખૂણા સમાન છે તો હજી એક ખૂણામાં બિંદુ ઓ આગળના એની વાત થઈ ગયેલી. તમે ધારતે ને તો આ બે ખૂણાને પણ સમાન લખી શકતે, કેમ કે ત્યાં પણ ઝેડ તો બને જ છે, પરંતુ એ બહુ વાર લાગે. બધું સ્ટેપ કેટલા વધી જાય, તો હું કરવા લાંબામાં પડવાનું, મોટા ખાડામાં કોને ઉતરવાનું ગમે? ચાલો વિદ્યાર્થીઓ, કપડાં તો બગાડવાનું કોઈને ગમે નહીં. તો બિંદુ ઓ આગળ જે ઉપર નીચે ખૂણા બને છે તે લખી દઈએ. તો પહેલાં ત્રિકોણ એઓ બી વાળો ખૂણો, એઓ બી એટલે આ જ એઓ બી જ ખૂણો એઓ બી બરાબર, હવે ઉપરવાળા ત્રિકોણનો ખૂણો એટલે કે સીઓડી. ભાઈ આ બે ખૂણા કેમ સમાન છે મને કહો તો તમે, એવું કહે છે આ લોકો? હા ભાઈ, તો તમે તો કહો તો અભિકોણની જોડના ખૂણા છો તો તમે સમાન થવાના જ ને. તો આ બંને અભિકોણો છે ભાઈ, અભિકોણની જોડ, એટલે તમે બંને સમાન થઈ ગયા, બંને ખુશ થઈ ગયા. ચાલો, તો ખૂખું શરત એવું કહે કે આ બંને ત્રિકોણ સમરૂપ છે. ત્રિકોણ એ ઓ બી સમરૂપ ત્રિકોણ સી ઓ ડી, અને સમરૂપતાનો ક્રમ તો ઓલરેડી આપણે અહીંયા જ ગોઠવી દીધેલો હતો. તો આ લોકો પણ પૂછે છે ભાઈ અમે બે કેવી રીતે સમરૂપ થયા? તો કેવો એ લોકોને જવાબ આપો, યા ભાઈ તમે લોકો ખૂખું શરતને લીધે સમરૂપ થયા છો. વિદ્યાર્થીઓ હવે બે ત્રિકોણ સમરૂપે આપણો ટાર્ગેટ પૂરો થાય છે કે આપણે આ બે ત્રિકોણને સમરૂપ બતાવવાના હતા. હવે કેમ બતાવ્યા? એનો કંઈક ઉપયોગ કરવાના હતા, તો શું ઉપયોગ કરવાના હતા? તો કે ભાઈ ક્ષેત્રફળની વાત ચાલતી છે કે આ બે ત્રિકોણ જે છે તેના ક્ષેત્રફળનો ગુણોત્તર કેટલો. તો ચાલો હોળી કરીએ ગુણોત્તર. તો ક્ષેત્રફળનો ગુણોત્તર સ્ટાર્ટ કરીશું કે હવે ક્ષેત્રફળ પ્રમેય એવું કહે કે આ બંને ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર એટલે કે ત્રિકોણ એઓબીનું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ સીઓડીનું ક્ષેત્રફળ એ તેમની અનુરૂપ બાજુના ગુણોત્તરના વર્ગ જેટલું થાય. હવે કઈ બાજુ લઈએ? કેમ કે ત્રણ બાજુ તમને દેખાય બરાબર, તો જે બાજુ વિશે તમને કંઈક હિન્ટ આપી હોય તેવી બાજુને જ પકડવાની. તો હિન્ટ આપેલું છે એબી અને સીડીનું. તો ચાલો ભાઈ એબી અને સીડી તમે મેદાનમાં આવી જાઓ. તો એબી પહેલાં સાથે છેલ્લું, તો નીચે એ જ પ્રમાણે એ જ ક્રમમાં સીડી આવશે. તો એબીના છેદમાં સીડી આખાનો વર્ગ આવશે બરાબર. વર્ક પાડવાનું ભૂલાઈ જાય તો પાછા માર્ક્સ કપાઈ જાય. હવે વિદ્યાર્થીઓ કિંમત મૂકવાની છે. કોની કિંમત? તો આ એ બી છે ને તેની કિંમત મૂકાઈ ટુ ટાઈમ્સ સીડી. એ બીની જગ્યાએ આપણે મૂકી દઈએ ટુ ટાઈમ્સ સીડી. તો લખીએ એઓ બીના છેદમાં સીઓડી બરાબર કૌંસમાં એ બીની કિંમત પરિણામ એક પછી આપણે મૂકવા જઈ રહ્યા છીએ ટુ ટાઈમ્સ સીડી, અને છેદમાં જે સીડી છે તેને તો તેમ જ રહેવા દઈએ આખાનો સ્ક્વેર, અને લખી દેવાનું કે ભાઈ પરિણામ એક પરથી તમે લખો છો.
विद्यार्थी हम तब समझी गया कि भाई आ सी डी सरखू है तो उड़ाड़ी लीए तो एओ बी ना छेद में सीओ डी बराबर ऊपर जो बे है तेनो वर्ग थाय वर्ग बे वर्ग के विद्यार्थी चार छेद में कहीं नहीं हम गुणोत्तर दर्शा छेद में कहीं आंकड़ो देखाय तो सारूँ लगे जरा कहीं नहीं तो एक लखी दे बीजों तो शूँ करवा तो एक लखी दीदा ए गुणोत्तर जो है के तो त्रिकोण एओ बी जेम सीओडी एट बने क्षेत्रफल गुणोत्तर आए चार जेम एक एट के आम त्रिकोण एओ बी और त्रिकोण सीओडी ना क्षेत्रफल गुणोत्तर केटलो छे विद्यार्थी गुणोत्तर चार जेम एक छे ओके ओके तो पूरो थाय छे दाखलो एकदम इजी। आ बीजी वार आपणे जोयो के आ बे त्रिकोण ने समरूप बतावानी प्रक्रिया आगळ पण एक वार आवेली नवीनता अहींथी छे अने नवीनतामां कई नथी ज्यारे पण थाय खाली जरा गुणोत्तर लेता आवडवू जोईए पछी तो आ बधी गणतरी तो आवडी जाय। हूँ आम तो मने इच्छा थाय के आ दाखलो बे मार्कमां मूक्यो होय तो विद्यार्थीओथी थाय एवो छे कई अघरू नथी ओके तो विद्यार्थी बने दाखला तमे उतारी देजो बेव गणवा लायक दाखला है मस्त मजाना सारा अक्षरे उठाजो जो तमे नोट बनावता हो तो अथवा तमे एक स्क्रीनशॉट पण लेता हो तो लई शको छो बराबर। विद्यार्थी तो आजना विडियो में बस बे दाखला आपणे जोवाना हता तो तमे जोई लीधा है। आशा राखू छू कि विद्यार्थी तमने मारा विडियो गमे छे लाइक करता रहेजो चेनल बाकी होय सब्सक्राइब करवानी तो करी देजो। आवा विडियो ने तमे तमारा दरेक मित्र सुधी जेटला पण सब्जेक्ट छे घना सरस विडियो अमारा शिक्षकों तमारी सामे रजू करे छे तो ते दरेक विडियो ने तमारा दरेक मित्र सुधी शेर करता रहेजो कॉमेंट पण करजो। हवे आपने विद्यार्थियों नेक्स्ट विडियो में आगर वधीशुं अने आगर जे दाखलाओ आवे छे तेने शीखीशुं। आवजो विद्यार्थियों जय भारत।